नमस्कार दर्शक मित्रों, आपणे નિહાળીશું સિટી લાઈન ન્યૂઝ ચેનલમાં આજના મુખ્ય સમાચારો। રાજકોટ ખાતે વૈકલ્પિક તકરાર નિવારણ કેન્દ્રનો શુભારંભ। ગેસ રિફિલિંગ કૌભાંડ। હાઉસિંગ બોર્ડ આવેદન। ગુજરાતી ફિલ્મ પ્રેમની રાઇઝ ઓફ ધ ઓવરિયર। શંખેશ્વર ખાતે માતુશ્રી પિસ્તાબાઈ ચંપાલાલ પારેખ જૈન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન। અનોખી સાયકલ। ધર્માદા વિરોધી પીસી। કોંગ્રેસ જનસંપર્ક ગુજરાતનો બીજો તબક્કો શરૂ। રાજકોટ ખાતે વૈકલ્પિક તકરાર નિવારણ કેન્દ્રનો શુભારંભ। ગુજરાત હાઈકોર્ટના યુનિટ જજ સુશ્રી હર્ષા દેવાણીના હસ્તે રાજકોટ જિલ્લા ન્યાયાલય ખાતે વૈકલ્પિક તકરાર નિવારણ કેન્દ્રનો શુભારંભ થયો હતો। આ પ્રસંગે જસ્ટિસ હર્ષા દેવાણીએ જણાવ્યું હતું કે સંબોધનની જાળવણી, ન્યાય પ્રક્રિયાઓ, બિનજરૂરી વિલંબ, ગેરસમજણ, સમય તથા પૈસાની બચત, પરસ્પરના વૈમનસ્ય નિવારણ હેતુ માટે આ કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે, જેનો નાગરિકોએ મહત્તમ લાભ લઈ સામાજિક સમરસતા કેળવવી જોઈએ। જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ જિલ્લા ન્યાયાલયના પરિસરમાં યોજાયેલા આ સમારંભમાં હાઈકોર્ટ જજ શ્રી એમ આર શાહે પ્રાસંગિક પ્રવચનમાં સમાધાન અથવા મધ્યસ્થી થકી કેસનો નિકાલ લાવવા ઉપર ભાર મૂક્યો હતો। રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 2.25 કરોડના ખર્ચે રાજ્યના 11માં તકરાર નિવારણ કેન્દ્રના રાજકોટ ખાતે થયેલા શુભારંભ જજ શ્રી શાહે આવકાર્યો હતો। સર્વધર્મ પ્રાર્થના દીપ પ્રાગટ્ય આમંત્રિતોનું પુષ્ય ગુચ્છથી સ્વાગત સ્મૃતિ ચિહ્ન એનાયત વિધિ વગેરે બાદ રાજકોટના મુખ્ય જિલ્લાધીશ શ્રી એમ એમ દવે સ્વાગત પ્રવચન કર્યું હતું। ફેમિલી કોર્ટના જજ શ્રી પરીખ, સંયુક્ત જિલ્લા જજ શ્રી ઉપાધ્યાય, અધિક જજ શ્રી સુતાર, બાર એસોસિએશનના પ્રમુખ શ્રી અનિલ દેસાઈ તથા મંત્રી શ્રી જશવંત કરથિયા, જૂનાગઢ જિલ્લા ન્યાયાધીશ સુશ્રી શેઠ, હાઈકોર્ટના તથા જ્યુડિશિયલ ઓફિસર્સ, વકીલો, ધારાસભ્યશ્રીઓ વગેરે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા। ગેસ રિફિલિંગ કૌભાંડ। રાજકોટ શહેરમાં વધતા જતા ગુનાઓને અટકાવવા પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચમાં બાતમીના આધારે ગેસ રિફિલિંગ કૌભાંડ પકડી પાડવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી। પોલીસે 26 બાટલા તેમજ દીક્ષા સહિત 92,000 રૂપિયાના મુદ્દામાલ સાથે 3 આરોપીઓની ધરપકડ કરી હતી। ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ખાનગી રાહે હકીકત મળી હતી કે કોઠારીયા સાલવંત રસુલપુરા વિસ્તારમાં રહેતા અયુબભાઈ કડીવારના ઘરે ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલતું હોય તેવી માહિતીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો। દરોડો પાડતા અયુબ કડીવાર જંગલેશ્વર વિસ્તારમાં રહેતો, ઇલમુદ્દીન કડીવાર અને કોઠારીયા રોડ ઉપર રહેતો રાકેશ ભોજાણી ત્રણેય રંગે હાથ રિફિલિંગ કરતા ઝડપાઈ ગયા હતા। પોલીસે સ્થળ ઉપર જ ઇન્ડિયન કંપનીના ભરેલા ગેસના 3 બાટલા, સીલ ખોલેલા 22 બાટલા અને 1 ખાલી બાટલો મળી કુલ 26 બાટલા અને 1 છકડો, રિક્ષા રિફિલિંગ માટે વપરાતી લોખંડની ભૂંગળી તથા વજનકાંટો સહિતનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી। પોલીસે 51,000ના ગેસ બાટલા, 40,000નો છકડો, રિક્ષા સહિત 92,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી। રાજકોટ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, દરમિયાન ગોંડલ ચોકડી પાસે કોઠારીયા સોલવંટ રસુલપુરા વિસ્તારમાં અમુક ઈસમો પોતાના ઘરમાં ગેરકાયદેસર ગેસના બાટલાનું રિફિલિંગ કરતા હોય તેવી માહિતી મળતા જે જગ્યાએ વેરીફાઈ કરી હકીકત જાણવા મળેલ કે અહીં અયુબ નામનો વ્યક્તિ પોતાના ઘરે ગેસના બાટલામાંથી ખાલી બાટલામાં રિફિલિંગ કરી ગ્રાહકો સાથે છેતરપિંડી કરતો હોય, જે બાબતે અમોએ સ્થાનિક જગ્યાએ જે રેડ કરી 3 આરોપી તથા મુદ્દામાલ મળી કુલ 26 બોટલો કબજે કરેલ છે અને મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ ચાલુ છે। હાઉસિંગ બોર્ડ આવેદન પત્ર। ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા મધ્યમ પરિવારો માટે LIG 416 હેઠળ મુજબ કામમાં ફ્લેટ બનાવવામાં આવી રહ્યા છે, જે હવે પૂર્ણ થવા આવ્યા છે, તેમ છતાં અરજદારો દ્વારા પૈસાની હપ્તા પેટે ભરપાઈ કરવામાં આવી નહીં આવતા આ અંગે અરજદારોને નોટિસ આપવામાં આવી હતી। સામી અરજદારો દ્વારા પૈસા ભરવા માટે પડતી વિવિધ મુશ્કેલીઓ અંગે આવેદનપત્ર પાઠવી અધિકારીની રજૂઆત કરી હતી અને પોતાનો વિરોધ દર્શાવ્યો હતો। ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા મધ્યમ વર્ગના પરિવારો માટે LIG સ્કીમ 416 લાગુ કરવામાં આવી હતી, જે અંતર્ગત છેલ્લા 2 વર્ષથી ફ્લેટ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જે હવે પૂર્ણ થવાના
માં છે. આ યોજનામાં લાભ લેનાર લાભાર્થીઓને ફ્લેટની રકમ હપ્તા પેટે ચૂકવવાની હતી અને જરૂરિયાતમંદ લોકોને વિવિધ બેંકોમાંથી લોન પણ આપવામાં આવી હતી. લોકોની રાહત માટે આ સુવિધા શરૂ કરવામાં આવી હતી, પરંતુ અમુક લાભાર્થીઓ દ્વારા હપ્તાની રકમ ભરપાઈ નહીં કરવામાં આવતા આ અંગે લાભાર્થીઓને નોટિસ ફરકાવવામાં આવી હતી. ત્યારે આ અંગે લાભાર્થી રજૂઆત કરવા માટે ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસે દોડી ગયા હતા અને અધિકારીને આવેદન પત્ર પાઠવી રજૂઆત કરતા જણાવ્યું હતું કે હપ્તાની રકમ ભરવા માટે જે બેંકો નક્કી કરવામાં આવી છે ત્યાં લોન મેળવવા અંગે ઉંમરની પાત્રતા, આવકની મર્યાદાની પાત્રતા, આવકના પુરાવા, બહારગામથી આવેલા લોકોને રાજકોટ લોકલ બેંકમાંથી લોન મેળવવા પડતી મુશ્કેલીઓ, વિવિધ બેંકોના નિયમોની અસમાનતા તેમજ વ્યાજની અસમાનતા સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. આ 400 કરોડ મકાનની સ્કીમ છે, એમાં 300 જણાએ તો ઓલરેડી ભરી દીધા છે 20% રકમ. 200-250 જણાને તો હપ્તા શરૂ થઈ ગયા છે, એક એક હપ્તા ભરી દીધા છે. અમુકને 101 જણાને તો બેંકોએ લોન પણ મંજૂર કરી દીધી છે. આ લોન મંજૂર કર્યા પછી પ્રોગ્રેસ અસર ન થાય એના માટે આ હપ્તા તો છેલ્લા 4-4 હપ્તા ડ્યુ થઈ ગયેલા હતા. અરજદારોએ પહેલાં થોડીક રજૂઆત કરી હતી, એના વજે 2,40,000 ત્રણ હપ્તા કરી દીધા હતા, 7,20,000 ભરવાના. આ હપ્તાની સ્કીમ નથી, તેમ છતાંય લોકોને એકસાથે ભરવા ન પડે સેલ્ફ ફાઇનાન્સ સ્કીમમાં, અને પ્રોગ્રેસ અટકે નહીં એના માટે પછી લોકોની રજૂઆત જોતાં 1,44 આપણે 5 હપ્તા કરી દીધા. તો 5 હપ્તામાં તમારે લોન મંજૂર થાય તો પણ આપણે સ્ટેજ વાઇઝ એનું પેમેન્ટ લઈએ છીએ, જેથી લોકોને વ્યાજનો પ્રોબ્લેમ ન થાય. એટલે આ તો જે બાકી છે એને નોટિસ આપી છે, જેને ભરેલા છે અને ઓલરેડી ભરે છે, રેગ્યુલર હપ્તા ભરેલા છે, એના માટે નોટિસ નથી. એટલે જૂન સુધી જે ડ્યુ રકમ થઈ ગયેલી હતી એના નોટિસ આપવામાં આવેલ છે. ગુજરાતી ફિલ્મ પ્રેમજી રાઇઝ ઓફ ઓવિયર. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અર્બનાઇઝેશન પ્રવેશ બાદ ઘણી ફિલ્મ ગુજરાતી ફિલ્મો આવી રહી છે. ગુજરાતી ફિલ્મ મેકિંગના ખરા અર્થમાં બનેલી એક કેસ ગુજરાતી ફિલ્મ પ્રેમજી રાઇઝ ઓફ વોરિયર નામની આ ફિલ્મ ખાસ પ્રકારના નવા જ રંગરૂપમાં છે. 3 પ્રકારના સ્પેશિયલ કેરેક્ટરિસ્ટ સાથે આવી રહી છે આ ફિલ્મમાં. ક્રેશ સ્ટોરી, ગ્રેટ ગુજરાતી લોકેશન અને પેઢીને અનુરૂપ મેલોડીઝ મ્યુઝિક આપવામાં આવ્યું છે. ગુજરાતી ફિલ્મમાં મેકિંગના ઇતિહાસમાં ક્યારેય પણ દર્શકો ન જોઈ શકે હોય અને ક્યારેય ન બની હોય તેવી આ અનોખા પ્રકારની આ ફિલ્મ 10 જુલાઈના રોજ રિલીઝ થશે. આ અંગે ફિલ્મના યંગ રાઇટર અને ડાયરેક્ટર શ્રી વિજય ગીરી બાબા કહે છે કે ગુજરાતી હોવાના ગર્વ સાથે ગુજરાતીઓને કંઈક નવું અને ક્યારેય ન જોયું હોય તેવું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આપવું એ મારા જેવા જનરેશનના ડાયરેક્ટરની ફરજ છે અને સાબિત કરવું છે કે ગુજરાતી ફિલ્મ પણ બોલિવૂડ ફિલ્મથી કમ નથી. આ લગન અને જીત સાથે અમે પ્રેમજી ફિલ્મ લઈને દર્શકો સમક્ષ આવી રહ્યા છીએ. ડિફરન્ટ ટાઈપની કહી શકાય તેવી યુનિક અને ક્રેઝ ગુજરાતી ફિલ્મ અમે 10 જુલાઈએ રજૂ કરી રહ્યા છીએ. આ ફિલ્મ એક પ્રેમજી મેહુલ સોલંકી નામના કચ્છી યુવકની છે, જે ગામડામાં રહેતો હોય છે, જેના પિતા મેઘજી અભિમન્યુ સિંહ હોય છે અને માતા કુંવર હેપ્પી ભાવસાર હોય છે. પ્રેમજીના જીવનમાં બનતી કેટલીક ઘટનાઓના કારણે તેને ઘર છોડવું પડે છે. તેના જીવનમાં ટ્રેજિકના કારણે તે અમદાવાદ શહેરમાં આવે છે. પ્રેમજીને પોતાના જીવનમાં થયેલી ઘટનાઓ સામે હિંમત અને તાકાત આપે તેવા મિત્રો મળે છે. આ પ્રેરણાથી તેના ગામ પરત ફરે છે અને પોતાના પર વીતેલી ઘટનાઓ સામે જુસ્સાથી લડે છે. તેમાં આ કામમાં તેના મિત્રો પવન આરોહી પટેલ અને તેનો બેસ્ટ ફ્રેન્ડ મુકેશ મૌલિક નાયક તેમજ ચિત્રા નમ્રતા પાઠક અને રોય મલ્હાર પંડ્યા તેનો સપોર્ટ કરે છે. તો આ ફિલ્મના પ્રોડ્યુસર ટ્વિંકલ વિજય ગીરી કહે છે કે સ્ટોરીની આ કહાની ઇન્ટરેસ્ટિંગ છે, જે ફિલ્મની શરૂઆતને અંત સુધી દર્શકો એક્સાઇટિંગ રાખશે. આ ફિલ્મની ફ્રેશ સ્ટોરી ગુજરાતી ફિલ્મ ઇતિહાસમાં રામલીલા, ગુલાલ, રક્તચરિત્ર વગેરે જેવી હિટ અને પોપ્યુલર બોલિવૂડ ફિલ્મો કરી રહેલા અભિમન્યુ સિંહ ડબલ્યુ કરી રહ્યા છે. આ અભિમન્યુની છટાદાર એક્ટિંગ ગુજરાતી દર્શકોને આ ગુજરાતી ફિલ્મ જોવા મળશે. ક્રેઝ સ્ટોરી અને નવા લોકેશન સાથે આ ફિલ્મમાં વિવિધ કેરેક્ટર્સથી પણ ભરપૂર રહેશે, જે દર્શકોની ફિલ્મની અંદર જોવાતા જ પાસાઓ પરિચય પણ કરાવશે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પ્રથમવાર નવા રૂપ સાથે આ ફિલ્મમાં ગુજરાતી દર્શકો ક્યારે ગુજરાતી ફિલ્મમાં નહીં સાંભળ્યું હોય તેવું અનોખું મ્યુઝિક ભાર્ગવ પુરોહિત અને કેદાર ઉપાધ્યાય આપ્યું છે, જે આ ફિલ્મમાં સાંભળવા મળશે. તેમજ ફિલ્મનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ ખૂબ જ યુનિક અને એડવાન્સ ટેકનોલોજી સાથે કરાયું છે.
આ ફિલ્મના મુખ્ય 8 પાત્રો છે, જેમાં મેહુલ સોલંકી, આરોહી પટેલ, નમ્રતા પાઠક, મલ્હાર પંડ્યા, મૌલિક નાયક, વિશાલ વૈશ્ય, હેપ્પી ભાવસાર અને ફિલ્મ જગતના પોપ્યુલર એક્ટર અભિમન્યુ સિંહ રહેશે. એક ક્રેઝ ગુજરાતી ફિલ્મ પ્રેમની રાઈઝ ઓફ વોરિયર તેની યુનિક સ્ટોરી, સબ્જેક્ટ, કન્સેપ્ટ, લોકેશન અને ખાસ કરી તેના મ્યુઝિકને લઈને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક બેન્ચ માર્ક સાબિત થશે. પ્રેમજી, મેં પહેલે બતાયા વૈસે પ્રેમજી ફિલ્મ કા એક કેરેક્ટર હૈ વૈસે, લેકિન મેરે લિયે પ્રેમજી એક આઈડિયોલોજી હૈ. પ્રેમજી એક એસા કેરેક્ટર હૈ જો મતલબ પ્રેમજી એક વો આઈડિયોલોજી હૈ જો ઇન્સાન કો સહી તરીકે સે જીના સિખાતી હૈ, મતલબ જીના સિખાતી હૈ. ઓર વો કૈસે અગર આપકે સામને કોઈ બચ્ચા રો રહા હૈ યા કોઈ લડકી કો કોઈ છેડ રહા હૈ તો આપ નોર્મલી ક્યા કરોગે, રોડ પે નિકલ જાઓગે, તુમકો કોઈ ફરક નહીં પડતા. લેકિન અગર તુમકો એક બાર ખ્યાલ આયા કે યાર નહીં મુજે ઇસકે સામને લડના ચાહીએ તો દેટ ઇઝ પ્રેમ.